Microbiology, first microscope. This is 10x eyepiece લઈએ 10x eyepiece. This is condenser, this is diaphragm. Condenser lie below the stage એની નીચે લેશે condenser. Okay, this is fine adjustment. Okay, this is coarse adjustment. Okay, under fine bar coarse stage control. Okay, and a condenser when changed, okay, makes dark field microscope. Condenser change કરીએ that means dark field microscope, reflected light, dark field માં reflected light microscope માં transmitted, fixative 10%. light microscope વાત કરીએ, light microscope transmitted light. ઓકે, આપણે લાઇટ માઇક્રોસ્કોપ ઇલેક્ટ્રોનનું કહેશે લાઇટમાં ફિક્સેટિવ 10% ન્યુટ્રલ બફર ફોર્મેલિન સાઇડ ગ્લાસ સ્લાઇડ લઈશું 0.2 માઇક્રોમીટર, મેગ્નિફિકેશન 4x, 10x લો પાવર, 40x હાઈ પાવર, 100x ઓઇલ ઇમર્જન, મેક્સિમમ 10 into 100 ઓઇલ ઇમર્જન, 1000x. ઓકે, ને રિઝોલ્વિંગ પાવર હોય ને ડઝ નોટ ડિપેન્ડ ઓન થિકનેસ ઓન ધ ફિલ્મ. ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ આ વેક્યુમમાં કરીએ દેટ ઇઝ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ. ફિક્સેટિવ 2.5%, ગ્લુટરેલ્ડી ઓલામાં 10%, ન્યુટ્રલ બફર ફોર્મમાં લીધું આમાં 2.5% ગ્લુટરેલ્ડી. કોપર સ્લાઇડ હશું 0.2 નેનોમીટર, આમાં 0.2 માઇક્રોમીટર હતું, આમાં 0.2 નેનોમીટર. નેનોમીટર 2.5% ગ્લુટરેલ્ડી, આમાં હતું 10% ન્યુટ્રલ બફર ફોર્મમાં. ઇન્ટરનલ સ્ટ્રક્ચર ટ્રાન્સમિશન ટાઈપ. ઓકે, ધીસ ઇઝ અ ટ્રાન્સમિશન ટાઈપ 3D ઇમેજ સ્કેનિંગ ટાઈપ. Internal structure, transmission type, 3D imaging scanning type. Okay, identify the image. This is Escherichia lumbricoides, roundworm. Okay, ફિમેલ હોય લાર્જર હોય. ઓકે, અને મેલમાં જોઈએ તેમાં બેક સાઈડ જોવાની. ઓકે, પણ જોઈએ આમાં એસ્કારિસ રાઉન્ડવોર્મ. ઓકે, સો આમાં કહ્યું કે આર યુ જે ધીટ ઇઝ fertilized, this is non fertilized. Okay, coat present a space a float on saturated salt solution. Okay, saturated salt solution, coat space હોય અને float on saturated salt solution that is fermented હોય. ઓકે, fertilized કે fermented, એવું fermented non fermented શાયદ એવી રીતે છે. ઓકે, અને this is Trichuris. ઓકે, whipworm, અમારે રેક્ટમ કોકોનટ લાઈક, રેક્ટમ દેખાય, રેક્ટમ કોકોનટ લાઈક. this is barrel shaped. ઓકે, this is barrel shaped હોય. eggs with mucus plug, આ જે પ્લગ લાગેલા હશે. ઓકે, નોન બાઇલ સ્ટેન્ડ હોય, નોન બાઇલ સ્ટેન્ડ હશે, અને જે મેલનું હશે એ પાછળથી કર્વડ હશે. ઓકે, બે આવી રીતે કર્વડ હશે, અને ફિમેલનું લાંબુ હશે. ઓકે, પછી સેગમેન્ટેડ હુકવોર્મ કહીએ, ધીસ ઇઝ આ સેગમેન્ટ દેખાય આવી રીતે સેગમેન્ટેડ હશે. ક્રીપિંગ ઇરેપ્શન દેટ ઇઝ ગ્રાઉન્ડ ઇચ. ક્રીપિંગ ઇરેપ્શન સ્કિનના કોન્ટેક્ટ આપણે ક્રીપિંગ ઇરેપ્શનથી ગ્રાઉન્ડ ઇચ કહેવાય, અને ગ્રાઉન્ડ ઇચ આયરન ડેફિશિયન્સી એનિમિયા કરતું કયું એનિમિયા તો હુકવોર્મ. ઓકે, હુકવોર્મ. ઓકે, હુકવોર્મ ઓ યાદ રાખો દેટ ઇઝ અમ્બ્રેલા. ઓકે, ઓ અમ્બ્રેલા એક્સપાન્શન પોસ્ટ એન્ડ. ઓકે, પોસ્ટ એન્ડમાં અમ્બ્રેલા એક્સપાન્શન છે. એન્સાઇક્લોસ્ટોમા કહેવાય, હુકવોર્મ એન્સાઇક્લોસ્ટોમા ઓલ્ડ વર્લ્ડ, અને ન્યૂમાં નેકેટર ન્યૂ વર્લ્ડ. ઓકે, પછી આ બીજું છે એન્ટ્રોબિયસ વર્મિક્યુલારિસ. ઓકે, એન્ટ્રોબિયસ વર્મિક્યુલારીમાં દેખાય આવી રીતે ડીથી આમાં આવી રીતે શેપ છે. દેટ ઇઝ પ્લેનો કોન્વેક્સ એક વિથ ટેડપોલ લાઇક લાર્વા. NIH સ્વાબ યુઝ કરીએ. ઓકે, એન્ટ્રોબિયસ વર્મિક્યુલારિસ, પિનવોર્મ અને થ્રીડવોર્મ EEE. ઓકે, એન્ટ્રોબિયસ વર્મિક્યુલારિસ, પિન અને થ્રેડવોર્મ. ઓકે, થ્રેડવોર્મ. ઓકે, થ્રેડવોર્મ પેરી એનલ પ્લુરાઇટિસ કરે, એમાં સ્કોચ ટેપ ટેસ્ટ યુઝ કરીએ, NIH સ્વાબ લઈએ. ઓકે, પ્લેનો કોન્વેક્સ એક્વિટ ટેડપોડ લાગે લાર્વા. ઓકે, તો કઈ વાત કરીએ, હુકવોર્મ કર્યું ડિસ્કશન આપણે, હુકવોર્મ. ઓકે, પછી પિનવોર્મ, થ્રીડવોર્મ, પછી ટ્રિક્યુરા. ઓકે, અને એસ્કેરિસની વાત કરીએ, રાઉન્ડ વોર્મની. ઓકે, પછી આવે ક્વેશ્ચન જોઈએ કે પ્રેઝન્ટ કમ્પ્લેન ઓફ પરસિસ્ટન્ટ ફટીગ, બ્રેથ એન્ડ ઇચીનેસ ઓન ધ ફીટ. વોકિંગ બેરફૂટ હતો. કે વોકિંગ બેરફૂટ સ્કિનમાંથી આવ્યું તો શું જોવા મળશે? વોકિંગ બેરફૂટ સ્કિનમાં આવ્યું, દેટ ઇઝ હુકવોર્મ. આયરન ડેફિશિયન્સી અને મેં કીધું તો હમણાં જ. ઓકે, અકોર્ડિંગ ટુ કરસ્પોન્ડિંગ હોઝ ડાયફાઇલો ધ ડાયફિસેલોબ્રોથિયમ, સાયક્લોફિસ ડાયફિસેલોબ્રોથિયમ, પેરાકેરા ક્રેફિસ, ફેસિપ્યુલા હેપેટિકા સીપ, અને ટીનિયા કેટલ. હુકવોર્મ એન્ડ સ્ટ્રોંગ્યુલેટ ઇન્ફેક્શન અક્વાયર્ડ થ્રુ હુકવોર્મ અને કોન્ટેક્ટ ઓફ ધ સ્કિન વિથ ઇન્ફેક્ટેડ સોઇલ. આમાં આઈડિયા કીધું હમણાં, પણ સ્કિન પેનિટ્રેશન કે ને તો સાસ, સિસ્ટોસોમા એન્સાઇક્લોસ્ટોમા સ્ટ્રોંગ્યુલોઇડ્સ. સ્કિન કે તો સાસ, એટલે સિસ્ટોસ્ટોમા એન્સાઇક્લોસ્ટોમા સ્ટ્રોંગ્યુલોઇડ્સ. ઓકે, પછી સ્ટ્રોંગ્યુલોઇડ્સ કીધું. હવે તો સ્ટ્રોંગ્યુલોઇડ સ્મોલેસ્ટ નેમેટોડ, એકદમ નાનું નેમેટોડ, એટલે રાબિડિટી ફોર્મ લાર્વા, અને ડબલ બલ્બ ઇસોફેગસ. ઓકે, ફિલિયરિયા હોય, દેટ ઇઝ લિમ્ફેટિકથી થાય બસ્ટ
એને આપણે જોઈએ તો અંદર કાયલુરિયા છે. ઓકે, મિલ્કી યુરિન કાયલુરિયા. ઓકે, એલિફન્ટિયાસિસ સ્વેલિંગ સ્કિન પિગમેન્ટેશનથી થાય. ઓકે, ફિલેરિયા કાયલુરિયા હોય યાદ રાખજો. ઓકે, હવે વાત કરશું ફિલેરિયા જે હોય શીત હોય અનશીત. શીત મતલબ પેડ છે, પેડથી આઉટ થાય, દેટ ઇઝ એલબીડબલ્યુ દેટ ઇઝ લોવા. એલ બી ફોર બ્રુગિયા, ડબલ્યુ બેન ક્રોફ્ટી. ઓકે, બેન ક્રોફ્ટી. અનશીતમાં એક યાદ રાખશો ઓન્કો સરકા વોલ્વુલસ. ઓકે, નોન ન્યુક્લિયાય વોસ. ઓકે, વૂસ વૂસ્કિરેરિયા બોન ક્રિપ્ટી બે હોય, દેટ ઇઝ બ્રુગિયા, અને લાઇનમાં હોય તો લોવા. ઓકે, લોવાની યાદ રાખીએ, લાઇનમાં હોય. ઓકે, લાઇનમાં હોય લોવા. એ ડાયર્યુનલ હોય અને ડિયર ફ્લાઇસથી થાય. ઓકે, ડિયર ફ્લાઇસ ડાયર્યુનલ હોય, આફ્રિકન આઈવોમ કહેવાય. એટલે એ શું કરે, કાલાબર સ્વેલિંગ કરે. ઓકે, આમાં જોઈએ કાલાબર સ્વેલિંગ, ડાયર્યુનલ, ડિયર ફ્લાઇસ. ઓકે, અને આંખોમાં આવી રીતે જોવા મળે. ઓકે, આંખોમાં આવી રીતે જોવા મળે. પછી ઓન્કોસર્વા અનશીથ કીધું, અનશીથ એમાં તો ઓન્કોસર્કા વોલ્વુલસ, એને કહેવાય કોન્વ્યુલેટેડ વોર્મ્સ. કોન્વ્યુલેટેડ એ બી કરે, દેટ ઇઝ બ્લેક ફ્લાઇઝ, બ્લેક પોપ્યુલેશનમાં, બ્લેક સ્કિનમાં. ઓકે, ઓન્કોસર્કા બી બ્લેક ફ્લાય, બ્લેક પોપ્યુલેશન, બ્લેક સ્કિન, એને કહેવાય લેપર્ડ સ્કિન. આ દેખાય લેપર્ડ સ્કિન. હેંગિંગ ગ્રોઈન. ઓકે, લિમ્ફેડેનોપેથી પ્રેઝન્ટ હોય, હેંગિંગ ગ્રોઈન. ઓકે, અને રિવર બ્લાઇન્ડનેસ કરે. ઓકે, રિવર બ્લાઇન્ડનેસ, સ્ક્લેરોઝિંગ, આ બધું ઓન્કોસર્કા કરે. રિવર બ્લાઇન્ડનેસ, સ્ક્લેરોઝિંગ, ટ્રીટમેન્ટ ઇવરમેક્ટિન. ઓકે, પછી ડ્યુરિંગ અ પિકનિક કુક મેક સેન્ડવિચ અને આફ્ટર ગેસ્ટ્રોએન્ટેરિટિસ આફ્ટર 4 to 6 hours એટલે સ્ટેફાઇલોકોકસ ઓરિયસ. ઓકે, ફૂડ પોઈઝનિંગ, ઇન્ક્યુબેશન પીરિયડ લેસ દેન 6 hours, ગ્રેપ લાઇક હોય. ઓકે, અને બીજું સમોસા મેનિટોલ સોલ્ટ અગારમાં યલો આવે. ઓકે, સમોસા સ્ટેફાઇલોકોકસ ઓરિયસ મેનિટોલ સોલ્ટમાં યલો આપે. ઓકે, પોઝિટિવ હતું. સિલેક્ટિવ મીડિયા, મેનિટોલ સોલ્ટ અગર સિલેક્ટિવ કીધું. અને ડિફરન્શિયલ ઇન્ડિકેટર શું છે આનું, ઇટ ઇઝ ફિનોલ રેડ ડિફરન્શિયલ ઇન્ડિકેટર. ગોલ્ડન કોલોની દેખવા મળે. ઓકે, અને સ્ટેફાઇલોકોકસ ઓરિયસ તો મિલ્ક મીટ સિરિયસ હોય તો ખબર છે, ચાઇનીઝ ફ્રાઈડ રાઈસ. સિલેક્ટિવ મીડિયા ચાઇનીઝમાં હોય, દેટ ઇઝ MYPA. ઓકે, MYPA અને પેમ્બા. ઓકે, પેમ્બા અને MYPA આપણે ચાઇનીઝ ફ્રાઈડ રાઈસ માટે, એટલે બેસિલસ સિરિયસવાળું. આમાં ગોલ્ડન સ્ટેફાઇલોકોકસ હોય. ઓકે, ડિફરન્શિયલ ઇન્ડિકેટર કહી દીધું. હવે આ ટ્રીટમેન્ટ કહીએ, દેટ ઇઝ ગ્રામ પોઝિટિવ. આપણે સ્ટેફાઇલોકોકસ ગ્રામ પોઝિટિવ તો ટ્રીટમેન્ટ હશે એની બીટા લેક્ટમ્સ. ઓકે, દેટ ઇઝ પેનિસિલિન ઇઝ ટ્રીટમેન્ટ. ઓકે, બીટા લેક્ટમ રેઝિસ્ટન્સ થઈ જાય બાય પ્લાઝમિડ તો બી એલેજીન. ઓકે, બીટા લેક્ટમ બી એલેજીન મેથિસિલિન આપશું. તો બી એલેજીન હોય એમ પ્રેઝન્ટ બિલિયન તો કયું આપશું, દેટ ઇઝ મેથિસિલિન. વિલ પ્રોવાઈડ ઇન મેથિસિલિન. અને મેથિસિલિન રેઝિસ્ટન્સ થઈ જાય તો મેકેજીન. ઓકે, તો પેનિસિલિન હતું સૌથી પહેલાં બીટા લેક્ટમ ઓફ પેનિસિલિન એનું રેઝિસ્ટન્સ થાય, દેટ ઇઝ બી એલેજીન. મિથિસિલિન આપશું, મેકેજીનનું રેઝિસ્ટન્સ થઈ જાય, મેકેજીન મેથિસિલિન રેઝિસ્ટન્સ, તો એમાં વેન્કો આપશું. ઓકે, છેલ્લે વેન્કોનું રેઝિસ્ટન્સ થઈ જાય તો VRS વેન એજીન, તો ડેપ્ટોમાઇસિન અને લિનેઝોલાઇડ. ઓકે, કઈ રીતે જોશું, દેટ ઇઝ એન્ટીબાયોટિક સેન્સિટિવિટી ટેસ્ટિંગ, કિર્બી બેર ડિસ્ટ્રીબ્યુશન મેથડ. ઓકે, એમાં મિનિમમ ઇનિબિટરી કોન્સન્ટ્રેશન નહીં મળે. કિર્બી બેરમાં MIC નહીં જોવા મળે, પણ મેકેમાં જોવા મળે છે ઈ ટેસ્ટમાં જોવા મળશે. અને આમાં શું છે, ગ્રામ પોઝિટિવ. પેનિસિલિન વાત કરીએ, આ પેન્ટાપેપ્ટાઇડ નામ. ઓકે, આ પેન્ટાપેપ્ટાઇડ હશે, નામ અને નામ વચ્ચે. ઓકે, નામ અને એને વચ્ચે છે પેન્ટાપેપ્ટાઇડ. એને યાદ રાખવાનું વચ્ચે છે. ઓકે, પછી શું છે કે ફીવર એન્ડ વોમિટિંગ ઓલ્સો પેસ્ટ્રીઝ ફ્રોમ ધ 5 years ago. ઓકે, ફૂડ પોઈઝનિંગ. ઓકે, ફૂડ એન્ટરોટોક્સિન કેન નોટ બી રિસ્પોન્સિબલ ઇન કેસ ઓફ વિચ એન્ટર નોટ બી રિસ્પોન્સિબલ. ઓકે, કયું રિસ્પોન્સિબલ, ફીવર વોમિટિંગ અપિયર ડોક્ટર ડાયગ્નોસ ફૂડ પોઈઝનિંગ વિચ એન્ટર્સ નોટ બી રિસ્પોન્સિબલ ફોર ધીસ કેસ ઓફ. ઓકે, તો કયું નથી, દેટ ઇઝ F ઇઝ નોટ. ઓકે, F નથી, બાકીના છે EAB ઇઝ રિસ્પોન્સિબલ. ઓકે, ઓલ એન્ટરોટોક્સિન ઓફ સ્ટેફાઇલોકોકસ ઓરિયસ ફૂડ પોઈઝનિંગ કરે. એન્ટરોટોક્સિન F જે એ ફિમેલમાં ફિટલ એ કરે ટોક્સિક શોક સિન્ડ્રોમ. ઓકે, તો F કરે ટોક્સિક શોક સિન્ડ્રોમ. ઓકે, એક્સેપ્ટ કીધું એન્ટરોટોક્સિન. F હિસ્ટ્રી ઓફ રિટેન ટેમ્પૂન્સ સુપર એન્ટીજન. F ઇઝ સુપર એન્ટીજન. ઓકે, આવશે આપણે સુપર એન્ટી ફિમેલમાં ફિટલ. ઓકે, features or taste will characteristic organism patient who suffered with meningitis and whose CSF sample gram staining and microscopy depicted microscopic આવી રીતે જોવા મળે તો કયું છે આ. ઓકે, શું ફીચર ઓફ ટેસ્ટ, કફ, CSF સેમ્પલ. ઓકે, ઓક્સિકેટર કયું ટેસ્ટ છે, ગ્રામ સ્ટેનિંગ એન્ડ માઇક્રોસ્કોપી. ઓકે, તો મેનિન્જાઇટિસ છે તો નાઇઝેરિયા મેનિન્જાઇટિસ કરે, દેટ ઇઝ ગ્રામ નેગેટિવ. પણ આમાં ગ્રામ સ્ટેનિંગ કર્યું એટલે કયું ગ્રામ પોઝિટિવ, દેટ ઇઝ સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની. એ શું છે, કેટેલેસ નેગેટિવ એન્ડ ઓપ્ટોચિન્સિન સેન્સિટિવ. હમણાં જોઈશું આગળ.
ઓક્ટોજિન સેન્સિટિવ, કેટાલિસ નેગેટિવ है। अब नाइजीरिया कीधुं तो नाइजीरिया જોઈ લે મેનિન્જાઇટિસ है, नाइजीरिया गोनोरिया है। तो गोनोरिया एसटीडी करे, ओके, एक ग्लूकोज फर्मेंटेशन ग्लूकोज करे, पण याद रखજો મેનિન્જાઇટિસ બંને કરે, મેનિન્ટો ગ્લુકોઝ ફર્મેન્ટેશન થી બંને ડિફરન્શિએટ કરી હતી। गोनोरिया खाली ग्लूकोज, जी से जी ओनली जी एम प्लस जी, ओके। પછી મેનિન્જાઇટિસમાં કેપ્સ્યુલ પ્રેઝન્ટ હોય અને કેપ્સ્યુલર પોલિસેકેરાઇડ ACYW 135, ઓકે, ACYW 135। टाइप 4 हाइपर पिलाई कई हुए, तो क्या पिलाई टाइप 4 आमें टाइप 4 हो, ओके। ट्रांसपोर्ट मीडिया एमिस बने में एमिस, कल्चर मीडिया थियर मार्टिन आमें थेरीमेर मार्टिन, ट्रीटमेंट सेप बने में सेप। અને આમાં હશે મેનિન્જાઇટિસમાં પાયોજેનિક મેનિન્જાઇટિસ, બાયલેટરલ એડ્રિનલ હેમરેજ, ઇટ ઇઝ વોટર આઉટ ફ્રેડરિચન્સ, અને આમાં ફિટ્સ યુઝ કર્ટિસ, ગોનોરિયામાં ફિટ્સ યુઝ કર્ટિસ, યુરેથ્રાઇટિસ સર્વેટાઇટિસ, વોટર કેન પેરિનિયમ, ફિટ્સ યુઝ કર્ટિસ, પેરીહેપેટાઇટિસ, વાયલેન્ટ સ્ટ્રિંગ અપીરિયન્સ, ઓકે, ઓલ્સો બાય ક્લેમેડિયા ટ્રેકોમેટિસે કરે, ફિટ્સ યુઝ કર્ટિસ આઈ કરે, ઓકે। આ થઈ ગયું। પછી આ મેડમ થાય કિડની અને ઓલા આ દેખાય, ધીસ ઇઝ ગોનોરિયા, કિડની શેપ્ડ હશે, ઓકે, કિડની શેપ્ડ, કિડની એન્ડ બીન શેપ્ડ, ઓકે। પછી આ 12 યર ટોન્સિલામાં જોવા મળે સ્યુડો મેમ્બ્રેન ફોર્મેશન, આ તો ડિફ્થેરિયાવાળું છે, ઓકે। તો વિચ કેરેક્ટર રિપીટ પોઝિટિવ સીન ઇન ધ સ્ટેનિંગ, કઈ છે તો ક્યુનિફોર્મ પેટર્ન જોવા મળે, ઓકે, ડિફ્થેરિયામાં ક્યુનિફોર્મ જોવા મળે, ક્યુનિફોર્મ પેટર્ન। બોક્સકાર કીધું હતો એન્થ્રેક્સમાં જોવા મળે, બોક્સકાર કોમાસેપ્ડ વિબ્રિયો કોલેરા કેમ્પાઇલોબેક્ટરમાં જોવા મળે, ઓકે। તો ક્યુનિફોર્મ ડિફ્થેરિયામાં, સ્યુડો મેમ્બ્રેન કીધું જોવા મળે બુલ સ્નેક છે, અને બોક્સકાર ન્યુક્લિયા કીધું તો કાર્ડિયક હાઇપરટ્રોફી, ઓકે। બોક્સકાર અપીરિયન્સ કહેતો એન્થ્રેક્સ, બોક્સકાર ન્યુક્લિયા કહેતો કાર્ડિયક હાઇપરટ્રોફી, ક્યુનિફોર્મ ચાઇનીઝ લેટર, એને ચાઇનીઝ લેટર કહેવાય ક્યુનિફોર્મ, ઓકે। વિચ ઓફ ધ ફોલોઈંગ રિસ્પોન્સિબલ ફોર વોટર એન્ડ કોલેરા કોઝ વિપેરિયો જોના ઓક્લુડન કોટઝોટ, ઓકે, કોટઝોટ ઓક્લુડન્સ, ઓકે। પછી વિબ્રિયો કોલેરા ટોક્સિન બાઇન્ડ કરે, A2 થાય, ઓકે। પછી એડિનાઇલ સાયક્લિક AMP વધારે ડાયરિયા કરે, કોલેરા ટોક્સિન બાઇન્ડ ટુ ધ GM1 ઓફ ધ ગેંગ્લિયોસાઇડ, આ ક્વેશ્ચન હતો। GM1 ઓફ ધ એ શું કરે, A અને B, એ હોય એક્શન ઇન્ક્રીઝ AMP અને B બાઇન્ડિંગ ટુ ધ GM1 ગેંગ્લિયોસાઇડ રિસેપ્ટર, ઓકે। વિબ્રિયો કોલેરા રાઈસ વોટર ડાયરિયા કરે, રાઈસ વોટર, ઓકે। અને કોલેરામાં આપણે વાત કરીએ તો TCBSમાં આપણે જોઈએ, ઓકે, સોલ્ટ ફર્મેન્ટર, ઓકે, દેટ ઇઝ TCBS સોલ્યુશનમાં, અને બીજા કયા જે નથી ક્રોસ ફર્મેન્ટર છે શાયદ, મેન્ટોલ સોલ્ટ હતા, સોલ્ટ એના નોન NSF, દેટ ઇઝ વિબ્રિયો પેરામિલિટિકસ, વલ્નિફિકસ ને એલ્જીનાઇટિવ બધા, ઓકે। યલો TCBSમાં ઇન્ડિકેટર BTB ઇન્ડિકેટર છે, ઓકે। અને વિબ્રિયો કોલેરા જે છે એ જ ખાલી કયું યલો ફર્મેન્ટ કરે, ઓકે, યલો ફર્મેન્ટ કરે TCBSમાં, બાકીના બધા ના કરે। BTB કોમા સેપ્ડ હોય, શૂટિંગ ડાર્ટિંગ મોટેલિટી, ઓકે, સ્ટ્રિંગ ટેસ્ટ પોઝિટિવ, સ્ટ્રિંગ ટેસ્ટ જોવા મળે વિથ કમ્પ્લેન ઓફ વોટરી ડાયરિયા, લેક્રેમ ધ સ્ટૂલ સેમ્પલ કલ્ચર, વિચ ઓફ ધ ફોલોઈંગ આઇડેન્ટિફાય ધ મીડિયા ગ્રોથ, ઓકે। આવી રીતે દેખાય વિબ્રિયો કોલેરાનું છે, TCBS ઇન ગ્રોથ ઓફ વિબ્રિયો, ઓકે। સ્ટૂલ સેમ્પલ વોઝ સેન્ટ રેસ્ટ ઓફ વિચ મેચ બિલો, ઓકે, આ ફર્મેન્ટ કર્યું છે, ઓકે। તો કયું કોલેરા, એમાં શું TCBS ગ્રોથ ઓફ વિબ્રિયો। પેરાઇમોલાઇટિકસ, વલ્નિફિકસ, એલ્જીનોલાઇટિકસ, ઓકે, આ વાત થઈ ગયું। પે મતલબ પ્રોન ઓર સી ફૂડથી, ઓકે, પ્રોન અથવા સી ફૂડથી થાય, ગેસ્ટ્રોએન્ટરાઇટિસ કરે, અને બાય વુન્ડ ઇન્ફેક્શન, તો ત્રણે હશે વુન્ડ ઇન્ફેક્શનથી, અને કાનાગામાં ફિમિનોના વગત સુમાગાર, પેરાઇમોલાઇટિકસ। વલ્નિફિકસ વેરી સિરિયસ, સેપ્સિસ કરશે, વુન્ડ ઇન્ફેક્શન, ઓકે, વેરી સિરિયસ વલ્નિફિકસ, પ્રોન સી ફૂડ, એલ્જીનોલાઇટિકસ, એ શું કરે આંખમાં કંજક્ટિવાઇટિસ, ઉટાઇટિસ મીડિયા, વુન્ડ ઇન્ફેક્શન, મોસ્ટ ટોલરન્ટ ટુ NaCl, ઓકે, NaCl થી ના પાડે એટલે મોસ્ટ ટોલરન્ટ ટુ NaCl કે તો અલ્જીનોલાઇટિકસ, ઓકે। મોસ્ટ ટોલરન્ટ, આ ક્વેશ્ચન હતો મોસ્ટ ટોલરન્ટ ટુ NaCl, દેટ ઇઝ એલ્જીનોલાઇટિકસ। વલ્નિફિકેસ વેરી સિરિયસ, વુન્ડ ઇન્ફેક્શન, સેપ્સિસ, પ્રોન સી ફૂડ, ઓકે, કાનાગા ફિનોમિના વગત સુમાગાર। અને એલોફિલિક વાત કરીએ, એલોફિલિક સોલ્ટ લવિંગ, દેટ ઇઝ મેક્સિમમ આ હશે પેરાઇમોલાઇટિક, એલોફિલિક અને સોલ્ટ લવિંગ હશે, એલોફિલિક સોલ્ટ લવિંગ, ઓકે। વિચ ઓફ ધ MW વેક્સિન એક્સટ્રેક્ટેડ એઝ ધ મેન્શન બિલો, ઓકે, MW વેક્સિન જશે, દેટ ઇઝ ઇમ્યુનોમોડ્યુલેટર વેક્સિન ફોર ધ લેપ્રસી, ઇન્ડિકસ પ્રાણીમાંથી ઇમ્યુનોમોડ્યુલેટર વેક્સિન લેપ્રસી માટે બનાવીએ, ઓકે। લેપ્રસી એનિમલ લઈએ, દેટ ઇઝ એનિમલ ન્યુક્લિયસ 9 બેન્ડેડ એરામિડિલો ફૂડ પેડ ઓફ માઇસ, 9 બેન્ડેડ એરામિડિલો ફૂડ પેડ ઓફ માઇસ, એમાં ZN સ્ટેન લઈશું, એમાં 5% H2SO4 ફાઇટ ફોરાકોસ્ટેન, લેપ્રસીમાં ખબર હોય તો આપણે ફાઇટ ફોરાકોસ્ટેન, ઓકે, ZN અથવા 5% H2SO4માં ફાઇટ ફોરાકોસ્ટેન,
ઓકે, મેલ પેશન્ટ હતું, ડ્રાય કફ એન્ડ ફીવર, બાયલેટરલ ઇન્ફિલ્ટ્રેટ્સ. ઓકે, એક્સરેમાં બાયલેટરલ ઇન્ફિલ્ટ્રેશન, સ્પ્લિનોમિગલી, રિવલ્સ મોડરેટ સ્પ્લિનોમિગલી, લો હિમોગ્લોબિન, સ્મિયર એક્ઝામિનેશન વો મેન્શન. ઓકે, તો આમાં સ્પિરોસાઇટ્સ દેખાવા મળે છે. દેટ ઇઝ મોસ્ટ કોમન કોઝ કે ને ઓટો ઇમ્યુન હિમોલાઇટિક એનિમિયા, તો વામ આઈજીજી. ઓકે, અને કોલ્ડ આઈજીએમ ડ્યુ ટુ માઇક્રોપ્લાઝમા. તો કયું છે આઈજીજી, દેટ ઇઝ વામ આઈજીજી. ઓકે, અને કોલ્ડ આઈજીએમ ડ્યુ ટુ માઇકોપ્લાઝમા. તો સ્પિરોસાઇટોસિસ બાય માઇકોપ્લાઝમા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હિયર. ક્વેશ્ચન ઇઝ ડ્રાય કફ ફીવર હોય, બાયલેટરલ ઇન્ફિલ્ટ્રેટ અને મોડરેટ સ્પ્લિનોમેગેલિન, સીબીસી સ્પેરોસાઇટોસિસ જો તો માઇકોપ્લાઝમા વિચારવાનું. ઓકે, માઇકોપ્લાઝમા પાણી પીલો અગાર, ઇટન એજન્ટ. ઓકે, સ્મોલેસ્ટ બેક્ટેરિયા અને ગ્રામ પુઅર ઓર્ગેનિઝમ. ગ્રાઉન્ડ પુઅર એ સ્મોલેસ્ટ બેક્ટેરિયા કહેવાય એને. માઇકોપ્લાઝમા પીપીએલો ઇટન એજન્ટ. ઓકે, અને ફ્રાઈડ એગમાં પીપીએલો અગરમાં આવું જોવાય. ધીસ ડાઇન કરિયામાં ડાઇન અને ડાઇન્સ ફિનોમિના ઓફ ધ પ્રોટીએસ. ઓકે, વિચ ઓફ ધ ફોલોઇંગ લાઈફ સાયકલ બિલોંગ. ઓકે, તો ધીસ ઇઝ આપણે જોઈએ રેટમાંથી કન્ટામિનેટેડ વોટર સોલ રેટમાંથી. ઓકે, આવી રીતે સ્પાઇરલમાંથી જાય ને આવી રીતે જાય છે. દેટ ઇઝ રેટવાળી, દેટ ઇઝ લેપ્ટોસ્પાયરા. વિલ ડિઝીઝ કહેવાય. ઓકે, ઇક્ટેરો હેમેરેજિક ફીવર કરે. શું કરે? ઇક્ટેરો હેમેરેજિક ફીવર. હેપેટોરિનલ સિન્ડ્રોમ કરે. નોટ એસ્કોલી રિંગ હોય તો એન્થ્રેક્સમાં હતી એસ્કોલી રિંગ. આમાં લેપ્ટોસ્પાયરા આર રેટ યુનિન, કન્ટામિનેટેડ રેઇની વોટર. ઓકે, કન્ટામિનેટેડ રેઇની વોટર એસોસિએટેડ વિથ રાઇસ અને પેડીફિલ્ડ વર્કર. ઓકે, રાઇસ અને પેડીફિલ્ડ વર્કર આ એસોસિએટેડ હશે. અને રિંગ. ઓકે, ઇટ ઇઝ EMGH ઓર ડિન્જર્સ રિંગ. ઓકે, અને આમાં રિંગ પ્રેસિપિટેડ ટેસ્ટ એન્થ્રેક્સમાં હતું એટલે કીધું. ઓકે, એટલે EMGH અને ડિનર રિંગ. ઓકે, ડાયગ્નોસિસ મેટ. ઓકે, તો લપટિયા યાદ રાખવી. તો લપટિયા. ઓકે, લપટિયા કરે તો જેડી તો એમ જ લપટિયા. ઓકે, જેડી તો લપટિયા, દેટ ઇઝ લેપ્ટોસ્પાયરા. એસ્કોલી રિંગ હોય તો એન્થ્રેક્સમાં. ઓકે, એસ્કોલી રિંગ એન્થ્રેક્સમાં, આમાં જેડી તો લપટિયા. એસ્કોલી રાઇસ પેડીફિલ્ડ વર્કર, રેની વોટર, લેટ યુરિન. ઓકે, પછી એગ્લુટિનેશન કેટ સેટ મેટ. કેટમાં કોલ્ડ એગ્લુટિનેશન, સ્ટાન્ડર્ડ એગ્લુટિન, માઇક્રોસ્કોપિક કેટ્સિન, માઇકો મેરી બિલી, બ્રુસેલોસિસ લેપ્ટોસ્પાયરા, માઇકો બ્રુસેલો લેપ્ટોસ્પાયરા. ઓકે, પછી જેનેટલ અલ્સરની વાત કરીએ, દેટ ઇઝ ડાર્ક ફિલ્ડ માઇક્રોસ્કોપી. ઓકે, અલ્સરની વાત કરીએ, ઇટ ઇઝ પ્રાઇમરી. આ જોવા મળે પ્રાઇમરી જેનેટલ અલ્સર. પેઇનલેસ, હાર્ડ હોય, લિમ્ફ નોડ પેઇનલેસ હોય. ઓકે, પ્રાઇમરી જેનેટલ અલ્સર હાર્ડ હોય, પેઇનલેસ હોય, અને લિમ્ફ નોડ એ પેઇનલેસ હોય. ઓકે, પ્રાઇમરી. અને આ જે સ્ટેન છે, ધીસ ઇઝ સિલ્વર સ્ટેન, દેટ ઇઝ ફોન્ટાના ફિલ્મ માટે લેવા ડીટી ફોર ટીશ્યુ બાયોપ્સી. તો આ જે સિલ્વર સ્ટેન કર્યું, દેટ ઇઝ સિલ્વર સ્ટેનમાં વાત કરીએ ફોન્ટાના અને લેવા ડીટી. તો ડીટી ટીશ્યુ માટે, ફોન્ટાના ફ્લુઇડ માટે, દેટ ઇઝ ફિલ્મ માટે. ડાર્ક ફિલ્ડ માઇક્રોસ્કોપી, ઇન્ક્યુબેશન પીરિયડ 9 to 90 days. કોન્ડાઇલોમાં લાટા દેખાય, દેટ ઇઝ મ્યુકોક્યુટેનિયસ સિન્ડ્રોમ. ઓકે, અને કોન્ડાઇલોમાં અક્યુમિનેટા HPV માટે. તો લાટા તો એ સિફિલિસ માટે, સિફિલિસની વાત થાય. ઓકે, દેટ ઇઝ ફોર ધી સિફિલિસ. ઓકે, પેઇનલેસ હશે, મ્યુકોક્યુટેનિયસ અને રેસ જોવા મળશે. ઓકે, અક્યુમિનેટા HPV અને ટર્સરી CNS CVSમાં કરશે. ઓકે, તો શું એ પેઇનલેસ ઇન્ડ્યુરેટેડ come with female complaint of painless indurated ulcer or glands that exclusively under unprotected sexual intercourse 2 weeks ago, no issue of any chronic illness. Okay, અને enlarged non-tender inguinal lymph node on both grain. તો ડાર્ક ફિલ્ડ માઇક્રોસ્કોપી ફોર અલ્સર ડિસ્ચાર્જ. ઓકે, એ કરશું. ડાર્ક ફિલ્ડ માઇક્રોસ્કોપી કરી આ જોઈએ. ડાર્ક ફિલ્ડ ઇન્ક્યુબેશન પીરિયડ 9 to 90 days. પાયરોચિટ્સ જોવા મળ્યું, ટ્રેપેનોમા પેલિડિયમ, ટ્રક ડ્રાઈવર્સ અને ડાર્ક રોડ્સ. આવી હિસ્ટ્રી હશે જનરલી, ટ્રક ડ્રાઈવર્સ અને ડાર્ક રોડ્સ. ઓકે, તો આપણે જોઈએ જેનેટલ અલ્સરની પેઇનફુલ અને પેઇનલેસ. પેઇન H. ડુક્રેઈ, મેક્યુક્રાઈ અને HSV2. ઓકે, એમાં H. ડુક્રેઈ, HSV2. પેઇનલેસ કે તો સિફિલિસ લેસ અને લિમ્ફોગ્રેન્યુલોવેનેરોમ અને ડોનાવેનોસિસ, ક્લેપ્સિયા ગ્રેન્યુલોમેટિસ. ઓકે, સેફ્ટી પિન. ઓકે, તો અલ્સર જોઈએ. અલ્સર નહીં હોય લિમ્ફ નોડ હોય એમાં પેઇન હશે. ઓકે, LGVમાં લિમ્ફ નોડમાં પેઇન હશે, યાદ રાખજો. LGVમાં ડોનોગ્રેનોવેસિસમાં નહીં હોય, સેફ્ટી પિન હશે. ડોનોવેનોસિસ, ક્લેપ્સિયા ગ્રેન્યુલોમેટિસ. LGV જોઈએ, દેટ ઇઝ ડ્યુ ટુ ધ ક્લેમાઇડિયા ટ્રેક્ટોમેટિસ L1 L2 માં ગ્રુસાઇન હશે, બ્યુબોસ પેઇનફુલ લિમ્ફેડેનોપેથી. ગ્રુસાઇન બ્યુબોસમાં પેઇનફુલ લિમ્ફેડેનોપેથી. ઓકે, પછી કેમ્પાઇલોબેક્ટરમાં વાત કરીએ. કેમ્પાઇલોબેક્ટર કેમ્પ, અને એમાં યાદ રાખશું કોપ્સ. ઓકે, કોપ્સ દેટ ઇઝ કેટલેસ ઓક્સિડેસ પોઝિટિવ. ઓકે, અને સ્પાઇરલ હશે. એકદમ સ્પાઇરલ હશે. ઓકે, અને જેજુનમ કેમ્પાઇલોબેક્ટર. ઓકે, જેજુની તો આપણે જૂન યાદ રાખશું, એટલે ટેમ્પરેચર વધારો એટલે મોર દેન 42 ડિગ્રીમાં ગ્રોથ કરશે. ઓકે, ઇન્ક્યુબેશન પીરિયડ 1 થી 7 હશે, 1 થી 7 દિવસ. ફૂડ અનકુક પોટ્રી, H2O અને
H2O એને લૂ દેટ ઇઝ વોટરી લૂ કરશે. ઓકે, વોટરી લૂ બ્લડ ટિન્ચ્ડ, વોટરી લૂ કરશે, વોટરી લૂ બ્લડ ટિન્ચ હશે, એકદમ બ્લડ ટિન્ચ હશે. ઓકે, જે ડાયરિયા જે હશે એ બ્લડ ટિન્ચ હશે. ઓકે, માઇક્રોસ્કોપિક એક્ઝામિનેશનમાં કોમા અને ગલ્વિંગ. ઓકે, કોમા દેખાય, ગલ્વિંગ, મોટિલિટી, ડાર્ટિંગ, શૂટિંગ સ્ટાર, જીબીએસ કેલે ગુલ્લેન બારે આરે, કેમ્પાઇલોબેક્ટર જેજુનિન, કોપ્સ સ્પાઇરલ જૂન મોર દેન 42 ડિગ્રી. કોમા ગલ્વિંગ દેખાય. ઓકે, મીડિયમ વાત કરીએ અહીંયા દેટ ઇઝ કેમ્પાઇલોબેક્ટર, બર્ઝલર અને સ્કીરો, મોટિલિટી, ડાર્ટિંગ, શૂટિંગ, અને કયું હતું દેટ ઇઝ મીડિયમ, ઇટ ઇઝ બર્ઝલર. ઓકે, બર્ઝલર અને સ્કીરો મીડિયા. સ્કીરો તો યાદ હશે, બર્ઝલર એ કેમ્પાઇલોબેક્ટરમાં. ઓકે, પછી નેક્સ્ટ શું છે કે ઇનિશિયલી ધ સ્ટૂલ વર વોટરી બીકમ બ્લડ ટિન્ચ ઓલ ધ સોઇલ process and the culture from the same sample media is shown may growth at 42 degree select the image. ઓકે, આપણે જોઈ લીધું એ કે પસ સેલ્સ એન્ડ ધ કલ્ચર મીડિયા ઇઝ શોન કયું છે. ઓકે, તો ગ્રામ સ્ટેઇનમાં આ દેખાશે ને 2 કેમ્પાઇલોબેક્ટર મીડિયામાં તો 1+2 હશે. ઓકે, ગ્રામ સ્ટેઇનમાં આપણે જોઈશું આડું અવળું આવી રીતે, અને કેમ્પાઇલોબેક્ટરને આવી રીતે જોઈશું. ઓકે, ગ્રોથ એટ 42. પછી આપણે વાત કરીએ કે મોલસ્કોમ કન્ટીજ્યુઅસમ MCV. ઓકે, મોલસ્કોમ કન્ટીજ્યુઅસ કપ શેપ લીઝન વિથ એન્ડરસન પીટરસન બોડી. ઓકે, કપ શેપ એન્ડરસન પીટરસન બોડી દેખાયા. સ્ટેઇન દેટ ઇઝ ફ્લોક્સિન ઓર ટાર્ટારેટ સ્ટેઇન, ફ્લોક્સિન ટાર્ટારેટ સ્ટેઇન, અમ્બેલિકેટ લીઝન. ઓકે, હવે વાયરોલોજીની વાત કરીશું આગળ.